નમસ્કાર મિત્રો, એક્યુરેટ એકેડેમીમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે ગુજરાતી વ્યાકરણમાં મહત્વનો ટોપિક અને લગભગ કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછી શકાતો હોય એવો ટોપિક એટલે સમાસ। 99.99% આ પ્રશ્ન હોય ને હોય જ। કોઈ શબ્દ આપેલો હોય અને પૂછે કે સમાસ ઓળખાવો, તો એ ટોપિક વિશે આજે આપણે થોડીક ચર્ચા કરીએ। એક્યુરેટ એકેડમી ગવર્મેન્ટ જોબ માટેનું આપનું સપનું થશે સાકાર પ્રથમ પ્રયત્ને। જોઈન એક્યુરેટ એકેડમી। GPSC, TET, HTAT, PSI, કોન્સ્ટેબલ, ક્લાર્ક, તલાટી, IBPS તથા અન્ય સ્પર્ધાત્મક પરીક્ષા માટે પધારો એક્યુરેટ એકેડમી। ડેલી ટેસ્ટ અને ઓડિયો વિડિયો દ્વારા પ્રેક્ટિસ તેમજ મર્યાદિત સંખ્યા। એક્યુરેટ એકેડમી। સમાસ તો સૌથી પહેલા તો સમાસ એટલે શું? સમાસની પણ સંધિ થાય। યાદ રાખજો, સમાસ અને સંધિ આમ જોવામાં તો બંને સરખી લાગશે, બંનેમાં ડિફરન્સ શું છે? તો કે એક શબ્દ અને બીજો શબ્દ, પહેલો શબ્દ અને બીજો શબ્દ, પહેલા શબ્દનો છેલ્લો અક્ષર અને બીજા શબ્દનો પહેલો અક્ષર, આ બે જોઈન્ટ થાય અને બને એને કહેવાય છે સંધિ। પહેલો શબ્દ અને બીજો શબ્દ, પહેલું પદ અને બીજું પદ, એનો શું અર્થ થાય છે? એક પદ કે એક શબ્દનો બીજા પદ કે શબ્દ સાથે શું સંબંધ છે એની સાથે કોઈ જ મતલબ નથી હોતો। કેમાં? સંધિમાં। આ બે પહેલા શબ્દનો છેલ્લો અક્ષર અને બીજા શબ્દનો પહેલો અક્ષર જોઈન્ટ થાય અને બને એને આપણે કહીએ છીએ સંધિ। પણ સમાસ એટલે તો કે એક પદ જ્યારે બીજા પદ સાથે જોડાય ત્યારે એક પદ અને બીજું પદ છે બંનેનો અર્થ શું થાય છે, એક પદ બીજા પદ સાથે શું સંબંધ ધરાવે છે, આ બધું ધ્યાન રાખી અને એક પદ જ્યારે બીજા પદ સાથે જોડાય છે કે બેસે છે ત્યારે એને કહેવાય છે સમાસ। હવે સંધિ અને સમાસનો જે ડિફરન્ટ હતો તમને ખ્યાલ આવી ગયો હશે। સમાસ શબ્દની પણ સંધિ થાય છે। શું? તો કે સમ વત્તા આસ। સમ એટલે સાથે અને આસ એટલે બેસવું, એટલે સમાસનો અર્થ થાય સાથે બેસવું। અને બીજો એક અર્થ થાય સંક્ષિપ્ત, એટલે કે ટૂંકું। કઈ રીતે ટૂંકું થાય એની આપણે વાત કરીએ તો કે રામ અને લક્ષ્મણ કોઈ એક શબ્દ છે, કોઈ એક બે શબ્દ છે, પણ જ્યારે એનો સમાસ કરીએ છીએ ત્યારે આપણે રામ લક્ષ્મણ રાખીએ છીએ અને એમાંથી વચ્ચે છે તો કે અને એ સંયોજક કયો કે શબ્દ કયો એનો લોપ થાય છે અને રામ લક્ષ્મણ બને છે। યાદ રાખજો, જે કોઈ સમાસ બને છે એ સામાસિક શબ્દ હોય છે, એમ કોઈ દિવસ વચ્ચે સ્પેસ આવે નહીં। જો તમારે સ્પેસ કરવી હોય તો રામ અને લક્ષ્મણ લખવું પડે અથવા આ રીતે લખવું પડે અથવા તો વચ્ચે ડેશ કરી શકો, પણ રામ સ્પેસ લક્ષ્મણ આવું ન લખી શકાય। 100% ખોટું જ પડે, ખ્યાલ રાખજો। ઓકે, મરણ ને શરણ તો મરણ શરણ, શાનો લોપ થયો? તો ને શું છે? તો કે વિભક્તિનો પ્રત્યય છે, વિભક્તિનો પ્રત્યય છે એ લોપ થાય છે, એ રીતે ટૂંકું થાય છે, એને પણ સમાસ કહી શકાય। આગ વડે ચાલતી ગાડી તો એનો સમાસ બને આગગાડી। શેનો લોપ થયો? તો કે વિભક્તિ પ્રત્યય અને અન્ય શબ્દ, તો આ રીતે પણ સંક્ષિપ્ત ટૂંકું થાય છે અને બને છે। ગૃહસ્થ, ગૃહમાં રહેનાર એટલે કે ગૃહસ્થ, તો વિભક્તિ પ્રત્યય પણ ક્રિયા છે એ સંક્ષિપ્ત થઈ ગયું છે, એક રહેનાર છે એનું સ્થ થઈ ગયું છે, તો આ રીતે પણ શોર્ટ થાય છે, આ રીતે પણ સંક્ષિપ્ત થાય છે। નવરાત્રિઓનો સમૂહ તો નવરાત્રિ કરીએ છીએ, અહીંયા પણ ઓનો વિભક્તિ પ્રત્યય અને સમૂહ શબ્દનો લોપ થઈને નવરાત્રિ શબ્દ બનેલો છે। જેના હાથમાં ચક્ર છે તે, આખું વાક્ય લોપ થઈ જાય છે અને ચક્ર પાણી એવું આવે છે, આખું વાક્યનો લોપ થયો છે। તો આવી કોઈને કોઈ રીતે શોર્ટ થાય, સંક્ષિપ્ત થાય એને કહેવાય સમાસ। ખ્યાલ આવી ગયો? હવે તમને એકદમ ક્લિયર થઈ ગયું હશે કે સમાસ એટલે શું। હવે આપણે આગળ જોઈએ। પ્રધાનતાની દૃષ્ટિએ સમાસના 3 પ્રકાર પડે છે: સર્વપદ પ્રધાન, એકપદ પ્રધાન અને અન્ય પદ પ્રધાન। એમાં તમને વાત કહું તો કે દ્વંદ્વ છે એ સર્વપદ પ્રધાન છે, એનું ઉદાહરણ કહું રામ લક્ષ્મણ તો એ પણ સર્વપદ પ્રધાન છે। તમને પ્રશ્ન થશે કે આ સર્વપદ છે, એકપદ છે, અન્ય પદ છે, કઈ રીતે ખ્યાલ આવે? ઓકે, કાંઈ વાંધો નહીં, ચલો આપણે જોઈએ કે ક્યારે કઈ રીતે ખ્યાલ આવે। દાખલા તરીકે લખેલ છે રામ અને લક્ષ્મણ,
તો એનું એક વાક્ય બનાવવાનું, અને વાક્યમાં ફરજિયાત ક્રિયા હોવી જોઈએ. રામ લક્ષ્મણ છે એમ નહીં, છે ને એ ક્રિયા નથી, એ સહાયકારક ક્રિયાપદ છે. ક્રિયાપદ આવવું જોઈએ. દાખલા તરીકે રામ લક્ષ્મણ વનમાં જાય છે, અર્થ નીકળે છે. યસ. અને એ વસ્તુ ખાસ યાદ રાખવાની, અર્થ પણ નીકળવો જોઈએ. ચલો એક પદ છોડીને બોલો તો લક્ષ્મણ વનમાં જાય છે, અર્થ નીકળે છે. યસ. રામ વનમાં જાય છે, અર્થ નીકળે છે. યસ. જ્યારે લક્ષ્મણ શબ્દથી કરીએ તો પણ અર્થ નીકળે છે, રામથી કરીએ તો બી, બંને લઈએ તો બી અર્થ નીકળે છે. વાક્ય બદલાવવું જોઈએ નહીં, ક્રિયાપદ બદલાવવું જોઈએ નહીં. તો જ્યારે 2 અથવા 2 થી વધારે ગમે એટલા હોય અર્થ નીકળે છે, તો એને સર્વપદ પ્રધાન સમાસ કહી શકાય. તમને તો એવું થાય સર આવું તો બધામાં થાય, કાંઈ વાંધો નહીં. ચલો આપણે આગગાડીનું બનાવીએ. દાખલા તરીકે હું આગગાડીમાં રાજકોટ જાઉં છું. ચલો એક પદ છોડીને હું ગાડીમાં રાજકોટ જાઉં છું, અર્થ નીકળે છે. યસ. હું આગમાં રાજકોટ જાઉં છું, અર્થ નીકળો? ન નીકળો ને. યસ. એટલે આ એક પદ પ્રધાન છે. અન્ય પદ પ્રધાન તો કે બંને માંથી એક પણ પદમાં અર્થ ન નીકળે. આમાં શું હતું, પેલા એક વાક્ય બનાવીએ ત્યારે તો અર્થ નીકળતો હતો, બધાના નીકળે. એમાં છૂટા છૂટા હતા તો બધા પદનો અર્થ નીકળતો હતો. અહીંયા કોઈ બી એકનો, અહીંયા કોઈ પણ નો નહીં નીકળે. દાખલા તરીકે મુશળધાર વરસાદ પડે છે, અર્થ નીકળ્યો છે. ઓકે. ચલો ધાર વરસાદ પડે છે, અર્થ નીકળે છે. ઓકે. મુશળ વરસાદ પડે છે, અર્થ નીકળે છે. ઓકે, ખ્યાલ આવી ગયો. સર્વપદ કોને કહેવાય, એક પદ કોને કહેવાય અને અન્ય પદ કોને કહેવાય. હા મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખજો કે રામ લક્ષ્મણ છે સર્વપદ ન આપેલું હોય તો એની જગ્યાએ ઉભય પદ પ્રધાન કે તો પણ સાચું ઠરે. ઉભય પદ અને સર્વપદ બેનું ડિફરન્ટ શું એ તમને પહેલા કહી દઉં. ઉભયનો શું થાય તમને ખ્યાલ જ છે. ઉભય એટલે બંને, બોથ, બે, અને સર્વનો એટલે બધું. જો અહીંયા એવો સમાસ હોય રામ લક્ષ્મણ સીતા, તો યાદ રાખજો તો મારે સર્વપદ જ કહી શકાય, ઉભય પદ કહી શકાય નહીં. શું કામે? એમાં 3 પદ છે, અહીંયા 2 પદ છે, તો આને ઉભય પદ પણ કહી શકો અને સર્વપદ પણ કહી શકો. પણ રામ લક્ષ્મણ સીતા તો એને સર્વપદ જ કહી શકાય. એટલે કદાચ ઓપ્શનમાં રામ લક્ષ્મણ સીતા આવો તમને પ્રશ્ન પૂછીને ઓપ્શનમાં ઉભય પદ અને સર્વપદ બંને મૂકે તો ત્યારે સર્વપદ જ મૂકવું. પણ રામ લક્ષ્મણ છે તો સર્વપદ પણ આવી શકે અને ઉભય પદ પણ આવી શકે. ઓકે, ખ્યાલ આવી ગયો હશે. સર્વપદમાં એકમાત્ર દ્વંદ્વ સમાસ છે જે સર્વપદ પ્રધાન છે. એક પદમાં તત્પુરુષ, મધ્યમ પદ, કર્મધારય, દ્વિગુ વગેરે. અન્ય પદમાં બહુવ્રીહી, ઉપપદ, અવ્યયી ભાવ એ બધા છે અન્ય પદ સમાસ છે. સમાસના અમુક પારિભાષિક શબ્દોની આજે આપણે વાત કરીએ થોડી. રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન એક દ્વંદ્વ સમાસનું એક એક્ઝામ્પલ લીધેલું છે. તો એને આપણે છૂટું પાડીએ છીએ. રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન જે છૂટું પાડ્યું ને એને વિગ્રહ કર્યો કહેવાય. રામ છે એને પૂર્વપદ કહેવાય. ભરત, લક્ષ્મણ, આ બે છે, લક્ષ્મણ અને ભરત છે એને મધ્યમ પદ કહેવાય. શત્રુઘ્ન છે એને ઉત્તર પદ કહેવાય. અને રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન આખું જે આ પદ છે એને સામાસિક પદ કહેવાય. ખ્યાલ આવી ગયો મિત્રો? તો આજે આપણે સમાસની એક બેઝિક માહિતી આપણે મેળવી છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે એક કોઈ નવા સમાસ સાથે ફરીથી મળશું. ત્યાં સુધી જય હિન્દ.